પણ તમે શંકરભાઈને મત આપો ધારાસભ્ય તમે બનાવો મોટા માણસ બનાવવાનું કામ આ પાર્ટી કરી નાખશે। વિધાનસભાની ચૂંટણી માટે પ્રચાર દરમિયાન ગૃહમંત્રી અમિત શાહે થરાદમાં કહેલા આ શબ્દો સાચા ઠર્યા છે। થરાદથી ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા શંકર ચૌધરીની મોટા માણસ તરીકે એટલે કે વિધાનસભાના અધ્યક્ષ તરીકે પસંદગી થઈ છે। શંકર ચૌધરીને મંત્રીમંડળમાં સ્થાન ન મળતા ચર્ચાઓએ જોર પકડ્યું હતું। ત્યારબાદ એવી અટકણો વહેતી થઈ હતી કે શંકર ચૌધરીને વિધાનસભાના અધ્યક્ષ બનાવાશે। એ વાત હવે સાચી સાબિત થઈ છે। આ ઉપરાંત શહેરાના ધારાસભ્ય જેઠા ભરવાડની ઉપાધ્યક્ષ તરીકે પસંદગી કરાઈ છે। આ બંનેમાં સામ્યતા એ છે કે તેઓ રાજ્યના સહકાર ક્ષેત્રમાં મોટા ચહેરા છે। શંકર ચૌધરીના વિધાનસભાના અધ્યક્ષ પદે પસંદગી પાછળ ઘણા કારણો જવાબદાર છે। આ વખતની ચૂંટણીમાં ઉત્તર ગુજરાતનું ભાજપનું પ્રદર્શન અભૂતપૂર્વ રહ્યું છે। શંકર ચૌધરી ઉત્તર ગુજરાતના રાજકારણમાં મોટું નામ છે। રાજ્ય સરકારમાં મંત્રી તરીકેનો પણ તેમને અનુભવ છે। તેમની પસંદગી કરીને ભાજપે જ્ઞાતિના સમીકરણો સાધવાનો પણ પ્રયાસ કર્યો। ઉત્તર ગુજરાતમાં ચૌધરી સમુદાય નિર્ણાયક સ્થિતિમાં છે। આ ઉપરાંત ચર્ચા પણ એવી છે કે લોકસભાની ચૂંટણીને જોતા ઉત્તર ગુજરાતમાં ઓબીસી વોટ બેંકને ધ્યાનમાં રાખીને પણ શંકર ચૌધરીની પસંદગી કરાઈ છે। મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મંત્રીમંડળમાં ઉત્તર ગુજરાતના ત્રણ જ મંત્રીઓ હોવાથી સ્પીકર પદે ઉત્તર ગુજરાતના ચહેરાને મૂકીને સંતુલન સાધવાનો પ્રયાસ કરાયો છે। આ ઉપરાંત શંકર ચૌધરી ઉત્તર ગુજરાતના સહકાર ક્ષેત્રમાં મોટું નામ છે। તેઓ બનાસ ડેરીના અધ્યક્ષ છે, જેની સાથે લાખો પશુપાલકો જોડાયેલા છે। દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, આપણા ગુજરાતના સન્માનીય અધ્યક્ષ પાટીલ સાહેબ અને માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હૃદયથી આભાર માનું છું અને વિશેષ આભાર હું મારા થરાદ વિસ્તારના પ્રજાજનોનો માનું છું। મહત્વનું છે કે રાજ્ય સરકારના બંધારણીય પદોમાં વિધાનસભા અધ્યક્ષનું પદ રાજ્યપાલ અને મુખ્યમંત્રી બાદ ત્રીજા ક્રમે આવે છે। અધ્યક્ષ બાદ કેબિનેટ મંત્રીઓનો ક્રમ આવે છે। ગૃહમંત્રી અમિત શાહે આ મોટા પદના સંકેત ચૂંટણી પ્રચાર દરમિયાન જ આપી દીધા હતા। પણ તમે શંકરભાઈને મત આપો ધારાસભ્ય તમે બનાવો મોટા માણસ બનાવવાનું કામ આ પાર્ટી કરી નાખશે। તો આ તરફ શહેરાથી ધારાસભ્ય જેઠા ભરવાડને વિધાનસભાના ઉપાધ્યક્ષનું પદ આપીને ભાજપે મધ્ય ગુજરાતને સાધવાનો પ્રયાસ કર્યો છે। તેઓ પંચમહાલની શહેરા બેઠક પરથી 6 વખત ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે। તેઓ પંચમહાલ ડેરીના ચેરમેન પણ છે। વિધાનસભાની ચૂંટણીમાં વિક્રમી સંખ્યામાં બેઠકો જીતીને ભાજપે લોકસભાની ચૂંટણી માટે પોતાની રાહ આસાન બનાવી છે। ત્યારે પદાધિકારીઓની પસંદગીના સમીકરણ ભાજપને ક્યાં કેટલા પડે છે તે જોવું રહેશે। બ્યુરો રિપોર્ટ, ઝી મીડિયા।